Hello friends, I am Suraj Shukla and today we are going to continue design of shafts, which is a portion of the chapter Shafts and Keys of Fundamentals of Machine Design. Last time આપણે design based on bending moment, twisting moment and design based on combined loading of bending and twisting moment આપણે જોઈ હતી. તો આજે આપણે આગળ વધીએ. નેક્સ્ટ ટોપિક છે શાફ્ટ સબ્જેક્ટેડ ટુ ફ્લક્ચ્યુએટિંગ લોડ્સ. હવે પ્રીવિયસ આર્ટિકલ્સમાં આપણે એ ધ્યાનમાં લીધેલું કે કોન્સ્ટન્ટલી જે બેન્ડિંગ મોમેન્ટ અને ટ્વિસ્ટિંગ મોમેન્ટ કે ટોર્ક જે લાગતો હતો શાફ્ટ ઉપર એ કોન્સ્ટન્ટ હતો, પણ એકચ્યુઅલ પ્રેક્ટિસમાં શાફ્ટ્સ જે શાફ્ટ્સ ઉપર જે ટ્વિસ્ટિંગ અને બેન્ડિંગ મોમેન્ટ લાગતો હોય એ ફ્લક્ચ્યુએટિંગ હોય હંમેશા. In order to design such shafts like line shafts and counter shafts, the combined shock and fatigue factors must be taken into account for the computed twisting moment and bending moment. હવે આ ફ્લક્ચ્યુએટિંગ ટ્વિસ્ટિંગ મોમેન્ટ્સ અને બેન્ડિંગ મોમેન્ટ્સ છે એને આપણે જો કન્સિડર કરવો હોય તેની માટે આપણે એક કમ્બાઇન્ડ શોક એન્ડ ફટીગ ફેક્ટરને ધ્યાનમાં લેવો પડે જ્યારે આપણે શાફ્ટની ડિઝાઇન કરતા હોઈએ ત્યારે. Thus, for a shaft subjected to combined bending and twisting moments, the equivalent twisting moment is Te is equal to under root km into m square plus kt into t square. આ થયું equivalent twisting moment નું equation, અને equivalent bending moment માટે equation થશે me is equal to 1/2 into km into m plus under root km into m square plus kt into t square. જ્યાં km is combined shock and fatigue factor for bending અને કેટી છે કમ્બાઇન્ડ શોક એન્ડ ફટીગ ફેક્ટર ફોર ટોર્શન. તો આ બંને ફેક્ટર્સને આપણે ધ્યાનમાં લેવા પડે ઇન ઓર્ડર ટુ કન્સિડર ફ્લક્ચ્યુએટિંગ ટોર્ક એન્ડ બેન્ડિંગ મોમેન્ટ્સ. અને આગળનો જો ટેબલ છે એ તમને બતાવશે કે કેમ ને કેટીની વેલ્યુઝ કેટલી લેવાની તમારે. જો આ ટેબલ પ્રમાણે સ્ટેશનરી શાફ્ટ્સ માટે જો ગ્રેજ્યુઅલી અપ્લાઇડ લોડ હોય, ધીમે ધીમે લોડ અપ્લાઇડ થતો હોય, તો કેએમની વેલ્યુ આપણે 1 લેશું ને કેટીની વેલ્યુ પણ 1 લેશું. જો સડનલી અપ્લાઇડ લોડ હોય, જો સડનલી લોડ અપ્લાય થતો હોય શાફ્ટ ઉપર, તો કેએમની વેલ્યુ 1.5 થી 2.0 અને કેટીની વેલ્યુ પણ 1.5 થી 2.0. જો રોટેટિંગ શાફ્ટ છે તો એની માટે અલગ અલગ કન્ડિશન માટે ગ્રેજ્યુઅલી અપ્લાઇડ લોડ માટે કેએમની વેલ્યુ 1.5 ને કેટીની વેલ્યુ 1. સડનલી અપ્લાઇડ લોડ વિથ માઇનર શોક્સ ઓનલી, સડનલી લોડ અપ્લાઇડ સડન જ છે પણ શોક્સ લાગશે એ માઇનર હશે, તેની માટે કેએમની વેલ્યુ 1.5 થી 2.0 અને કેટીની વેલ્યુ પણ 1.5 થી 2.0. જો સડનલી અપ્લાઇડ લોડ હોય પણ શોક્સ હેવી હોય, બહુ મોટા મેગ્નિટ્યુડના શોક્સ હોય, તો કેએમની વેલ્યુ 2.0 થી 3.0 અને કેટીની વેલ્યુ 1.5 થી 3.0. તો આ રીતે આપણે કેએમ ને કેટીની વેલ્યુઝ લેવાની રહેશે. એક ન્યુમેરિકલ લઈ લઈએ આપણે. A mild steel shaft transmits 20 kW at 200 rpm. It carries a center load of 900 Newton and is simply supported between the bearings 2.5 meters apart. Determine the size of the shaft if the allowable shear stress is 42 megapascal and the maximum tensile or compressive stress is not to exceed 56 megapascal. What size of the shaft will be required if it is subjected to gradually applied loads? હવે આમાં આપણે ડાયામીટર ઓફ શાફ્ટ ફાઇન્ડ કરવાનો છે, બંને શિયર સ્ટ્રેસ અને બેન્ડિંગ સ્ટ્રેસને ધ્યાનમાં લઈને. અને એન્ડમાંથી કીધું છે કે વોટ સાઇઝ ઓફ ધ શાફ્ટ વિલ બી રિક્વાયર્ડ ઇફ ઇટ ઇઝ સબ્જેક્ટેડ ટુ ગ્રેજ્યુઅલી અપ્લાઇડ લોડ્સ. જો ગ્રેજ્યુઅલી લોડ અપ્લાય થતો હોય તો કઈ સાઇઝનો શાફ્ટ જોશે આપણે. તો સૌથી પહેલાં આપણે ડાયામીટર ફાઇન્ડ કરવા માટે સૌથી પહેલાં આપણે પાવર ઉપરથી ટોર્ક ફાઇન્ડ કરવો પડશે. તો ટી ઇઝ ઇક્વલ ટુ પી ઇન્ટુ 60/2πn. એની ઉપરથી આપણે ટોર્કની વેલ્યુ મળશે 955 ઇન્ટુ 10⁻³ ન્યૂટન ઇન્ટુ mm. નેક્સ્ટ તમને કીધેલું છે કે સિમ્પલી સપોર્ટેડ બીમની કન્ડિશન છે, સિમ્પલી સપોર્ટેડ છે શાફ્ટ બંને બેરિંગ્સ વચ્ચે. તો એની માટે એમ ઉપરથી આપણે બેન્ડિંગ મોમેન્ટ ફાઇન્ડ કરવો છે તો એમ ઇઝ ઇક્વલ ટુ 12 ઇન્ટુ L/4. આ આપણે કન્ડિશન લગાડી સિમ્પલી સપોર્ટેડ બીમની, બરાબર. તો 900 ઇન્ટુ 2.5/4, તેની ઉપરથી આપણને બેન્ડિંગ મોમેન્ટની વેલ્યુ મળશે 562.5 ઇન્ટુ 10⁻³ ન્યૂટન ઇન્ટુ mm. હવે ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મોમેન્ટ જો ફાઇન્ડ કરવો હોય તો ટી ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ m² પ્લસ t સ્ક્વેર. એની ઉપરથી આપણને વેલ્યુ મળશે ટીની 1108 ઇન્ટુ 10⁻³ ન્યૂટન ઇન્ટુ mm. અને ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મોમેન્ટ ઉપરથી જ આપણે જે ટ્વિસ્ટિંગ મોમેન્ટનું ઇક્વેશનથી ઉપરથી આપણે ડીની ડાયામીટર ઓફ શાફ્ટની વેલ્યુ ફાઇન્ડ કરશું, જે થશે 1108 ઇન્ટુ 10⁻³ ઇક્વલ ટુ π/60 ઇન્ટુ ટાઉ ઇન્ટુ d³
ટાઉની વેલ્યુ આપણને આપેલી છે એલાઉબલ શિયર સ્ટ્રેસની 42 મેગાપાસ્કલ. એની પરથી આપણને ડીની વેલ્યુ મળશે 51.2. હવે આપણને ઇક્વિવેલન્ટ બેન્ડિંગ મોમેન્ટની વેલ્યુ પણ આપણે ખ્યાલ છે. જે ઇક્વેશન છે ME ઇઝ ઇક્વલ ટુ 1/2 ઇન્ટુ M પ્લસ √m² પ્લસ t² પ્લસ પણ √m² પ્લસ t² ને આપણે TE પણ લઈ શકીએ ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મોમેન્ટ. તો ME ઇઝ ઇક્વલ ટુ 1/2 ઇન્ટુ M પ્લસ TE. એમની વેલ્યુ આપણી પાસે છે, ટી આપણે ફાઇન્ડ કરી લીધો, તો આપણને વેલ્યુ એમઈની વેલ્યુ મળશે 835.25 × 10⁻³ ન્યૂટન ઇન્ટુ mm. હવે ઇક્વિવેલન્ટ બેન્ડિંગ મોમેન્ટમાં આપણે બેન્ડિંગનું ઇક્વેશન લગાડીએ તો આપણને ડીની વેલ્યુ મળશે. કઈ રીતે? 835.25 × 10⁻³ ઇઝ ઇક્વલ ટુ π/32 ઇન્ટુ સિગ્મા બી ઇન્ટુ d³. સિગ્મા બી આપણને આપેલું છે 56 ન્યૂટન પર mm². તેની પરથી આપણને ડીની વેલ્યુ મળશે 53.4. હવે આપણે જ્યારે બંનેનું કોમ્બિનેશન લેતા હોઈએ ધ્યાનમાં, ત્યારે આપણે બંને ટ્વિસ્ટિંગ ને બેન્ડિંગ મોમેન્ટ્સથી આપણે ડાયમીટર્સ ફાઇન્ડ કરશું ને એમાંથી જે મેક્સિમમ વેલ્યુ છે એ આપણે કન્સિડર કરશું. તો બંનેમાંથી અહીંયા મેક્સિમમ વેલ્યુ આપણને 53.4 મળી છે બેન્ડિંગ મોમેન્ટમાં. તો એટલે આ બંને વેલ્યુમાંથી લાર્જર વેલ્યુ લઈએ એટલે 53.4 પણ એ સ્ટાન્ડર્ડ વેલ્યુ નથી. એટલે આપણે એની પછીની હાયર વેલ્યુ જે સ્ટાન્ડર્ડ વેલ્યુ છે એ શું છે, જે છે 55 mm. હવે આપણને એન્ડમાં બીજી એક કન્ડિશન કીધી હતી કે વોટ શુડ બી સાઇઝ ઓફ ધ શાફ્ટ ઇફ ધ લોડ ઇઝ અપ્લાઇડ ગ્રેજ્યુઅલી. જો ગ્રેજ્યુઅલી અપ્લાઇડ લોડ હોય તો શાફ્ટનો સાઇઝ કેટલો હોવો જોઈએ, તો એની માટે આપણે ડી ફાઇન કરવાનું છે. તો હવે ટેબલ ઉપર આપણે જે ટેબલ હમણાં જોયું ફ્લક્ચ્યુએટિંગ લોડ્સનું, એમાં ગ્રેજ્યુઅલી અપ્લાઇડ લોડ માટે રોટેટિંગ શાફ્ટ માટે કેએમની વેલ્યુ થશે 1.5 ને કેટીની વેલ્યુ થશે 1. તેની પરથી આપણે પહેલાં ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મોમેન્ટ ફાઇન્ડ કરીએ તો ટી ઇઝ ઇક્વલ ટુ √km ઇન્ટુ m ધ હોલ સ્ક્વેર પ્લસ કેટી ઇન્ટુ ટી ધ હોલ સ્ક્વેર. કેએમ આપણને 1.5 આપેલો છે, કેટી આપણને 1 આપેલો છે, તો એની પરથી આપણને ટીની વેલ્યુ મળશે 1274 × 10⁻³ ન્યૂટન ઇન્ટુ mm. યાદ રાખજો કે કેપિટલ એમ ને કેપિટલ ટીની વેલ્યુ જે આપણે પ્રિવિયસલી ફાઇન્ડ કરી હતી એ જ રહેશે, એમાં કાંઈ ચેન્જ નહીં આવે. ખાલી ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મોમેન્ટ અને ઇક્વિવેલન્ટ બેન્ડિંગ મોમેન્ટની વેલ્યુમાં ચેન્જ આવશે. એમ અને કેપિટલ એમ ને કેપિટલ ટી ફરી ફાઇન કરવાની જરૂર નથી, તમને ઓલરેડી પહેલાં મળેલી છે એટલે. હવે આ ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મોમેન્ટ જે આપણને નવી વેલ્યુ મળી એની ઉપરથી આપણે જો ડીની વેલ્યુ ફાઇન્ડ કરીએ તો આપણને ડાયમીટર શાફ્ટની વેલ્યુ મળશે 53.6. હવે આપણે ઇક્વિવેલન્ટ બેન્ડિંગ મોમેન્ટ ફાઇન્ડ કરીએ, જે ફેક્ટર્સ છે આપણા લોડ ફેક્ટર્સ એને ધ્યાનમાં લઈને, તો એની ઇક્વેશન થશે એમીનું ME ઇઝ ઇક્વલ ટુ 1/2 ઇન્ટુ km ઇન્ટુ m પ્લસ √km ઇન્ટુ m ધ હોલ સ્ક્વેર પ્લસ કેટી ઇન્ટુ ટી ધ હોલ સ્ક્વેર. અથવા તો આ જે અંડરરૂટનું જે આખું જે ટર્મ છે એને આપણે TE પણ કહી શકીએ. તો 1/2 ઇન્ટુ km ઇન્ટુ m પ્લસ TE. km આપણી પાસે છે, એમ આપણને મળે ગોતી લીધો છે, અને ટી પણ આપણને નવો મળેલો છે. અહીંયા આગળ ટીની વેલ્યુ આપણે જે અત્યારે ફાઇન્ડ કરી ગ્રેજ્યુઅલી આપણે લોડની કન્ડિશન માટે એ લગાડવાનું રહેશે, જૂની વેલ્યુ નહીં. તો એની ઉપરથી આપણને એમઈની વેલ્યુ મળશે 1059 × 10⁻³ ન્યૂટન ઇન્ટુ mm. હવે ઇક્વિવેલન્ટ બેન્ડિંગ મોમેન્ટ ઉપરથી આપણે બેન્ડિંગનું ઇક્વેશન લગાડીને આપણે ડીની વેલ્યુ ફાઇન્ડ કરીએ તો આપણને ડીની વેલ્યુ મળશે 57.7. આમાં તે બંનેમાંથી જે લાર્જર વેલ્યુ છે એ આપણે કન્સિડર કરવાની રહેશે. તો લાર્જર વેલ્યુ અહીંયા છે 57.7 mm. તો એની પછીની જે સ્ટાન્ડર્ડ વેલ્યુ છે હાયર વેલ્યુ એ આપણે લેશું, તો ડી ઇક્વલ ટુ અહીંયા થશે 60 mm. તો આ રીતે આપણે ગ્રેજ્યુઅલી જે લોડિંગ કન્ડિશન્સ છે ફ્લક્ચ્યુએટિંગ લોડ્સની એને આપણે ધ્યાનમાં રાખીને આપણે ડિઝાઇન કરવાની રહેશે. નેક્સ્ટ છે શાફ્ટ સબ્જેક્ટેડ ટુ એક્શન લોડ ઇન એડિશન ટુ કમ્બાઇન્ડ ટોર્શન એન્ડ બેન્ડિંગ લોડ્સ. હવે ટોર્શન અને બેન્ડિંગ લોડ્સનું કોમ્બિનેશન તો લાગે જ છે, પણ સાથે સાથે જો એક્શન લોડ્સ લાગતો હોય એના મશીન એલિમેન્ટ્સ ઉપર તો આપણે કઈ રીતે ડિઝાઇન કરવાની જોઈ લઈએ આપણે. તો when the shaft is subjected to an axial load in addition to torsional and bending loads as in propeller shafts of ships and shafts for driving worm gears, then the stress due to the axial load must be added to the bending stress. જ્યારે એક શાફ્ટ ઉપર એક્શન લોડ લાગતો હોય બેન્ડિંગ લોડ ને ટોર્શન લોડ હોવા છતાં, અને એનું એક્ઝામ્પલ પણ અહીં આપેલું છે ક્યાં આગળ લાગે એવું, પ્રોપેલર શાફ્ટ્સ ઓફ શિપ્સ એન્ડ શાફ્ટ્સ ફોર ડ્રાઇવિંગ વોર્મ ગિયર્સ. વોર્મ ગિયર્સ માટેના જે શાફ્ટ્સ હોય એમાં એ એક્શન લોડ લાગે, અને જે પ્રોપેલર શાફ્ટ્સ હોય શિપ્સના એમાં પણ એક્શન લોડ લાગે. તેમાં આ જે સ્ટ્રેસ છે એક્શન લોડને લીધે એ પણ તમારે બેન્ડિંગ સ્ટ્રેસમાં એડ કરવો પડે. હવે બેન્ડિંગ વિશે આપણને ખ્યાલ છે શું છે, એમ અપોન આઈ ઇક્વલ ટુ સિગ્મા બી અપોન વાય, અથવા સિગ્મા બીની જે જો આપણે કહીએ કે સિગ્મા બી ઇઝ ઇક્વલ ટુ m ઇન્ટુ વાય અપોન આઈ. હવે જો સોલિડ શાફ્ટ આપણે કન્સિડર કરીએ તો વાય થશે d/2 અને આઈ થશે π/64 × d⁻⁴.
એને આપણે ઇક્વેટ કરીએ તો ફાઇનલ ઇક્વેશન આપણને મળે સિગ્મા બી ઇઝ ઇક્વલ ટુ 32 ઇન્ટુ કેપિટલ એમ અપોન પાઈ ડી ક્યુબ. અને સ્ટ્રેસ ઇક્વલ ટુ ડ્યુ ટુ એક્શન લોડ આપણને સિમ્પલ છે એફ અપોન એ, બરાબર. એફ અપોન એ ફોર્સ અપોન એરિયા એટલે 4 ઇન્ટુ એફ અપોન પાઈ ડી સ્ક્વેર રાઉન્ડ સોલિડ શાફ્ટ માટે. અને જો હોલો શાફ્ટ હોય તો એફ અપોન પાઈ બાય 4 ઇન્ટુ ડીઓ સ્ક્વેર માઇનસ ડીએ સ્ક્વેર, તો 4 અપોન એફ અપોન 4 ઇન્ટુ એફ અપોન પાઈ ઇન્ટુ ડીઓ સ્ક્વેર માઇનસ ડીએ સ્ક્વેર હોલો શાફ્ટ માટે. અને કે આપણને ખબર છે કે જે રેશિયો છે ઇનર ડાયામીટર ટુ આઉટર ડાયામીટરનો એ આપણે આમાં કન્સિડર કરી શકીએ કે ઇઝ ઇક્વલ ડીઆઈ અપોન ડીઓ લગાડીને. તેના કેસમાં આપણને ઇક્વેશન મળશે ઇઝ ઇક્વલ ટુ એફ અપોન પાઈ ઇન્ટુ ડીઓ સ્ક્વેર ઇન્ટુ 1 માઇનસ કે સ્ક્વેર. હવે આ બંને છે એ એક્શન લોડ જ છે, બેન્ડિંગ સ્ટ્રેસ ને એક્શન લોડ નહીં સ્ટ્રેસ આવ્યું એ બંનેનું જો એડ કરીએ તો આપણે રિઝલ્ટન્ટ સ્ટ્રેસ આપણને કેટલો મળશે સોલિડ શાફ્ટ માટે? તો સિગ્મા 1 ઇઝ ઇક્વલ ટુ 32 એમ અપોન પાઈ ડી ક્યુબ પ્લસ 4f upon pi d square is equal to 32 upon pi d cube into m plus f into d by 8 m into d by 8, બરાબર. આમાં આપણે કઈ રીતે કર્યું કે 32 પાઈ ડી ક્યુબને આપણે કોમન લઈ લીધું તો m તો રહી ગયો ને પ્લસ 32 પાઈ ડી ક્યુબ બહાર કર્યો એટલે હવે આજે બીજું ટર્મ છે 4f upon pi d square એમાં આપણે f into d by 8 થઈ જશે. એને તમે જો ઇક્વેટ આ 32 upon pi d ક્યુબના અંડર મલ્ટીપ્લાય કરશો તો આપણને મળશે 4 ઇન્ટુ એફ અપોન પાઈ ડી સ્ક્વેર સેમ, બરાબર. તો આ જે ફાઇનલ ટર્મ આપણને મળ્યું એમ પ્લસ એફ ઇન્ટુ ડી બાય 8 એને આપણે જો M1 કહીએ તો સિગ્મા 1ની વેલ્યુ થશે 32 M1 અપોન પાઈ ડી ક્યુબ. અહીંયા M1ની વેલ્યુ થશે M પ્લસ એફ ઇન્ટુ ડી બાય 8. અને આ થયું સોલિડ શાફ્ટ માટે. હોલો શાફ્ટને કન્સિડર કરીએ તો રિઝલ્ટન્ટ સ્ટ્રેસની વેલ્યુ થશે 32 M અપોન પાઈ ઇન્ટુ ડીઓ ક્યુબ into 1 minus k raised to 4 plus 4 into f upon pi into do square into 1 minus k square. આમાં આપણે સેમ 32 upon pi into do cube into 1 minus k raised to 4 ને આપણે કોમન કાઢી લઈએ તો અહીંયા બાકી રહેશે m plus f do into 1 plus k square upon 8. અને આ પાછળનું જે ટર્મ છે m plus f into do into 1 plus k square into upon 8 એને આપણે m1 કહીએ. તો ફાઇનલ ઇક્વેશન આપણને મળશે સિગ્મા 1 ઇઝ ઇક્વલ ટુ 32 ઇન્ટુ m1 અપોન પાઈ ડીઓ ક્યુબ ઇન્ટુ 1 માઇનસ કે રેઝ ટુ 4. હવે ઇન કેસ ઓફ long shaft slender shafts subjected to compressive loads, a factor known as column factor alpha must be introduced to take the column effect into account. જો લોંગ શાફ્ટ્સ હોય પાતળા, બરાબર, સ્લેન્ડર શાફ્ટ સાવ પાતળા શાફ્ટ્સ હોય જે એની ઉપર કમ્પ્રેસિવ લોડ્સ લાગતા હોય તેની માટે આપણે એક કોલમ ફેક્ટર પણ કન્સિડર કરવો પડે કે જેને લીધે આપણે એ શાફ્ટને એઝ અ કોલમ આપણે કન્સિડર કરી શકીએ. ત્યાં આ કોલમ ફેક્ટર છે આલ્ફા, એને આપણે કઈ રીતે જોશું તો એમાં આલ્ફાને કન્સિડર કરીએ તો સ્ટ્રેસ ડ્યુ ટુ કમ્પ્રેસિવ લોડમાં આપણને મળશે સિગ્મા સી ઇઝ ઇક્વલ ટુ આલ્ફા ઇન્ટુ 4f અપોન પાઈ ડી સ્ક્વેર. આમાં આપણે જે સિમ્પલ જે ટેન્સાઇલ લોડ જે એક્શન લોડની જે સ્ટ્રેસ હતી જે ઇક્વેશન હતું 4f અપોન પાઈ ડી સ્ક્વેર એમાં આપણે આલ્ફાને મલ્ટીપ્લાય કરી નાખ્યું. આ ઇક્વેશન થયું રાઉન્ડ સોલિડ શાફ્ટ માટે. જો હોલો શાફ્ટ હોય તો આલ્ફા ઇન્ટુ 4 ઇન્ટુ 4f અપોન પાઈ ડીઓ સ્ક્વેર ઇન્ટુ 1 માઇનસ કે સ્ક્વેર. જો આલ્ફાની વેલ્યુ ફાઇન્ડ કરવી હોય કમ્પ્રેસિવ લોડ્સ માટે તો એની માટે ઇક્વેશન છે આ છે એ સ્ટ્રિક્ટલી કમ્પ્રેસિવ લોડ્સ માટે છે. તો થશે આલ્ફા ઇઝ ઇક્વલ ટુ 1 અપોન 1 માઇનસ 0.0044 ઇન્ટુ એલ બાય કે. એલ બાય કે છે તમને ખ્યાલ છે કે સ્લેન્ડર રેશિયો છે, બીમ્સ કોલેજમાં આવી ગયું. હવે ધીસ એક્સપ્રેશન ઇઝ યુઝડ વેન ધ સ્લેન્ડરનેસ રેશિયો ઇઝ લેસ દેન 115. આ જે ઇક્વેશન ઉપરનું જે હતું આલ્ફા ઇક્વલ ટુ 1 માઇનસ 0.0044 ઇન્ટુ એલ બાય કે આ યુઝ થાય જ્યારે સ્લેન્ડરનેસ રેશિયો એલ બાય કે છે એ 115 કરતાં ઓછો હોય ત્યારે. જ્યારે સ્લેન્ડરનેસ રેશિયો એલ બાય કે છે એ 115 કરતાં વધારે હોય તો વોલ્યુમ ઓફ કોલમ ફેક્ટર આપણે આ રીતે ફાઇન્ડ કરીએ. આલ્ફા ઇઝ ઇક્વલ ટુ સિગ્મા વાય ઇન્ટુ એલ બાય કે ધ હોલ સ્ક્વેર અપોન સી પાઈ સ્ક્વેર ઈ, જેમાં એલ છે તમારી લેન્થ ઓફ શાફ્ટ બિટવીન બેરિંગ્સ, કે છે તમારું લીસ્ટ રેડિયસ ઓફ ગાયરેશન, સિગ્મા વાય છે કમ્પ્રેસિવ યીલ્ડ પોઈન્ટ સ્ટ્રેસ ઓફ શાફ્ટ મટીરિયલ, સી છે એ કોએફિશિયન્ટ ઇન યુલર્સ ફોર્મ્યુલા ડિપેન્ડિંગ અપોન ધ એન્ડ કન્ડિશન્સ. એન્ડ કન્ડિશન્સ પર આધાર રાખે સીની વેલ્યુ. અને જો અલગ અલગ વેલ્યુ સીની વેલ્યુ કઈ લેવાની એ આપણે એન્ડ કન્ડિશન્સ પર આધાર રાખે. તો એમાં નીચે વેલ્યુઝ આપેલી છે. જો એ હિન્જડ એન્ડ્સ હોય, બંને એન્ડ્સ હિન્જડ હોય, હિન્જ કરેલા હોય તો સીની વેલ્યુ છે 1. જો બંને એન્ડ્સ ફિક્સ્ડ હોય તો 2.25. અને બંને એન્ડ્સ જો પાર્ટલી રિસ્ટ્રેન્ડ એઝ બેરિંગ જગ્યાએ બેરિંગ્સ લગાડેલા હોય એટલે એ પાર્ટલી રિસ્ટ્રેન થયા હોય, એનું મોશન રિસ્ટ્રેન થાય, મોશન એનું ફિક્સ થઈ જાય ખાલી, બાકી કંઈ મૂવમેન્ટ એની પોસિબલ થાય
તો એની માટે સીની વેલ્યુ થશે 1.6. ટૂંકમાં જો એન્ડ હિંજ કરેલા હોય તો સીની વેલ્યુ થશે 1. જો ફિક્સ્ડ છે 2.25 અને એન્ડ્સમાં બેરિંગ્સ લગાડેલા છે શાફ્ટ ઉપર તો સીની વેલ્યુ થશે 1.6. અને in general, for a hollow shaft subjected to fluctuating torsional and bending loads, along with an axial load, the equations for equivalent twisting moment T and equivalent bending moment may be written as જો fluctuating torsional loads અને bending loads લાગતા હોય અને પ્લસ સાથે સાથે એક એક્શિયલ લોડ પણ લાગતો હોય શાફ્ટ ઉપર તો T ને M ની વેલ્યુઝ કઈ થાય તો T is equal to the whole under root Km into M plus alpha F do into 1 plus K the 1 plus K square upon 8 the whole square plus Kt into T the whole square is equal to pi by 16 into tau into do cube into 1 minus K raised to 4. બરાબર આ થયું આપણે ફાઇનલ ઇક્વેશન ને એમીનું ઇક્વિવેલન્ટ બેન્ડિંગ મોમેન્ટનું ઇક્વેશન થશે 1/2 ઇન્ટુ Km into M plus alpha into alpha F do into 1 plus K square upon 8 plus the whole under root Km into M plus alpha F do into 1 plus K square upon 8 the whole square plus Kt into T the whole square. આમાં આપણે જે એક્શિયલ લોડનું જે કન્ડિશન હતું આપણે જે લાસ્ટ ટાઈમ જોયું હતું આપણે તમે બતાવું આ જે છે હોલો શાફ્ટ માટેનું આમાં એ લોકોએ એડ કરેલું છે આલ્ફા ઇન્ટુ 4f ઓપન 5 ડીઓ સ્ક્વેર તો ઇન્ટુ 1 માઇનસ કે સ્ક્વેર બરાબર આમાં આપણે એ લોકોએ એડ કરેલું છે અને આ બંને છે તમારે ટી ને વેલ્યુ ટી ઇન ધ એન્ડ ટી ને એમની ફાઇનલ વેલ્યુ છે ટી માટે pi by 16 into tau into do cube into 1 minus K raised to 4 અને equivalent bending moment માટે ઇક્વેશન થશે pi by 32 into sigma b into do cube into 1 minus K raised to 4. It may be noted that for a solid shaft K is equal to 0 and do is equal to D. આ છે એ હોલો શાફ્ટ માટેના ઇક્વેશન્સ છે જો સોલિડ શાફ્ટ હોય તો K equal to 0 થઈ ગયું અને do is equal to D થશે. When the shaft carries no axial load then F is equal to 0 and when the shaft carries axial tensile load then alpha is equal to 1. જ્યારે શાફ્ટ કોઈ ઉપર કોઈ પણ જાતનો એક્શિયલ લોડ ન લાગતો ત્યારે આપણે એફ ને એફ ઇક્વલ ટુ 0 લઈ લઈશું અને જો શાફ્ટ ઉપર એક્શન ટેન્સાઇલ લોડ લાગતો હોય તો આલ્ફા ઇઝ ઇક્વલ ટુ આલ્ફાની વેલ્યુ આપણે 1 લેશું. આ ઇક્વેશન્સ ઘણા કન્ફ્યુઝ છે એટલે ધ્યાન રાખજો બરાબર. એક ઇક્વેશન લઈ ન્યુમેરિકલ લઈ લઈએ આપણે. A hollow shaft is subjected to a maximum torque of 1.5 kN into meter and a maximum bending moment of 3 kN into meter. It is subjected at the same time to an axial load of 10 kN. Assume that the load is applied gradually and the ratio of the inner diameter to the outer diameter is 0.5. If the outer diameter of the shaft is 80 mm, find the shear stress induced in the shaft. આમાં તમને બંને કમ્બાઇન્ડ બેન્ડિંગ અને ટોર્શનલ લોડની ઇક્વેશનનું કન્ડિશન છે સાથે સાથે એક એક્શિયલ લોડ પણ લાગે છે અને હોલો શાફ્ટ પણ છે એટલે આ ઘણો લાંબો થશે ઇક્વેશન જોઈ લઈએ આપણે. હવે આપણને ટીની વેલ્યુ આપેલી છે એમ આપણને કેપિટલ એમ આપણને આપેલો છે એફ આપણને આપેલો છે 10 kN બરાબર. જે કે છે ડીઆઈ બાય ડીઓ ઇનર ડાયમીટર ટુ આઉટર ડાયમીટરનો રેશિયો એ આપણને આપેલો છે 0.5 અને ડીઓની વેલ્યુ આપણે આઉટર ડાયમીટરની વેલ્યુ આપણને 80 આપેલી છે એટલે આપણને ડીઆઈ તો ઓલરેડી મળી ગયો જે છે 40 mm બરાબર. તો ટાવ આપણે ફાઇન્ડ કરવાનો છે શિયર સ્ટ્રેસ કેટલો જનરેટ થાય છે શાફ્ટમાં. તો સૌથી પહેલાં ગ્રેજ્યુઅલી લોડ અપ્લાય થાય છે એમાં આપેલું છે જો કે is subjected to at the same time to an axial load of 10 kN. Assume that the load is applied gradually applied load છે રોટેટિંગ શાફ્ટમાં બરાબર. અને તો કે ટેબલ ઉપર જે આપણે કોન્સ્ટન્ટ લોડ ફેક્ટર ફાઇન્ડ કરવાના હતા એમાં એની આપણે લોડ ફેક્ટરમાંની વેલ્યુ મળશે આપણને Km ઇઝ ઇક્વલ ટુ 1.5 ને Kt ઇઝ ઇક્વલ ટુ 1 બરાબર. હવે ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મોમેન્ટની ફાઇન્ડ કરવા માટે હોલો શાફ્ટ માટે તો T ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ Km ઇન્ટુ M પ્લસ આલ્ફા ઇન્ટુ F ઇન્ટુ DO ઇન્ટુ 1 પ્લસ K સ્ક્વેર અપોન 8 ધ હોલ સ્ક્વેર પ્લસ KT ઇન્ટુ T ધ હોલ સ્ક્વેર. આમાં આપણી પાસે બધી વેલ્યુ અવેલેબલ છે. Km આપણને આપેલો છે M છે આલ્ફા છે આલ્ફા આપણે 1 લેશું કેમ કે એક્સેલ ટેન્સાઇલ લોડ છે બરાબર. એક્સેલ ટેન્સાઇલ લોડ અહીંયા લાગે છે એટલે આલ્ફાની વેલ્યુ આપણે 1 લેશું. એફ આપણને આપેલો છે DO છે Kની વેલ્યુ છે બરાબર ને KT ને T છે તેની ઉપરથી આપણને ફાઇનલ ઇક્વેશન ફાઇનલ રિઝલ્ટ આપણને Tનું મળશે 4862 × 10⁻³ ન્યૂટન ઇન્ટુ mm. હવે ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મોમેન્ટ ઉપરથી આપણે ડીની વેલ્યુ જો ફાઇન્ડ કરીએ તો એની માટેની ઇક્વેશન થશે 486 T ઇઝ ઇક્વલ ટુ pi by 16 into tau into do cube into 1 minus K raised to 4 બરાબર. હવે આમાં આપણે ડીયુની વેલ્યુ આપણને આપેલી છે ફાઇન્ડ કરવાનું છે ટાવ બરાબર.
તેની ઉપરથી આપણે જો ટાઉની વેલ્યુ ફાઇન્ડ કરીએ તો આપણને મળશે 51.6 મેગાપાસ્કલ. બરાબર, આ થયું તમારું આન્સર. તમારે શિયર સ્ટ્રેસની વેલ્યુ મળી ગઈ. હવે એક બીજો ક્વેશ્ચન લઈએ આપણે. હોલો શાફ્ટ ઓફ 0.5 meters outside diameter and 0.3 meters inside diameter is used to drive a propeller of a marine vessel. The shaft is mounted on bearing 6 meters apart and it transmits 5600 kilowatt at 150 rpm. The maximum axial propeller thrust is 500 kN and the shaft weighs 70 kN. Determine the maximum shear stress developed in the shaft, the angular twist between the bearings. આ થોડોક ડિફરન્ટ છે. આમાં તમારે મેક્સિમમ શિયર સ્ટ્રેસ ફાઇન્ડ કરવાનો છે શાફ્ટમાં, અને જે એંગ્યુલર ટ્વિસ્ટ આવે છે બેરિંગ્સની વચ્ચે એ ફાઇન્ડ કરવાનો છે. બરાબર, તો આપણે તમને આઉટર ડાયમીટર, ઇનર ડાયમીટર આપેલો છે, પીની વેલ્યુ આપેલી છે, લેન્થ આપેલી છે, સ્પીડ તમને આપેલી છે 150 rpm, એફ તમને આપેલો 500 કિલોમીટર તમને લાગે છે, અને વેટ પણ આપેલો છે શાફ્ટનો 70 કિલોમીટર. બરાબર, તો પાવર આપણે 5600 કિલોવોટ જનરેટ થાય એની પરથી આપણને ટોર્કની વેલ્યુ મળી જાય. તો ટી આપણને મળશે 356460 ન્યૂટન ઇન્ટુ મીટર. બરાબર, અને મેક્સિમમ બેન્ડિંગ મોમેન્ટ આપણે ફાઇન્ડ કરવું છે, એટલે M = W × L/8. બરાબર, એટલે 70 × 3 × 6/8 એટલે 52,500 ન્યૂટન ઇન્ટુ મીટર. આમાં આપણે બધું મીટરમાં રાખશું. હવે કોલમ ફેક્ટર આપણે ફાઇન્ડ કરવાનો છે. બરાબર, એટલે એની માટે લિસ્ટ કેની વેલ્યુ ફાઇન્ડ કરવી પડશે પહેલાં. તો K = √I/A. આ બેઝિક ઇક્વેશન છે રેડિયસ ઓફ ગાયરેશનનું. √ ઓફ મોમેન્ટ ઓફ ઇનર્શિયા અપોન એરિયા. તો મોમેન્ટ ઓફ ઇનર્શિયાની વેલ્યુ થાય π/64 × d⁴ - અપોન π/4 d² - di². બરાબર, એને આપણે ઇક્વેટ કરીને ફાઇનલ ઇક્વેશન આપણે ફાઇન્ડ કરીએ તો આપણને આન્સર મળશે 0.1458 મીટર્સ. આ થઈ કેની વેલ્યુ. આની ઉપરથી આપણને સ્લેન્ડરનેસ રેશિયોની વેલ્યુ આપણને મળી જાય, કેમ કે L આપણને મળેલો છે, એટલે L/K = 6.1458 એટલે 41.5. સ્લેન્ડરનેસ રેશિયોની વેલ્યુ આપણે 115 કરતાં ઓછી મળી છે, એટલે આપણે ઇક્વેશન કોલમ ફેક્ટરનો મળશે આલ્ફા = 1/1 - 0.0044 × L/K. એની ઉપરથી આપણને આલ્ફાની વેલ્યુ મળશે 1.22. બરાબર, હવે ગ્રેજ્યુઅલી અપ્લાઇડ લોડ છે, એટલે આપણે એઝ્યુમ કરેલું છે કે લોડ ગ્રેજ્યુઅલી અપ્લાય થાય છે. તો KMની વેલ્યુ 1.5 ને KTની વેલ્યુ 1 મળશે. કે આપણે ફાઇન્ડ કરી લઈએ DI/DO એટલે 0.3/0.5 = Kની વેલ્યુ થશે 0.6. એની પરથી આપણે ઇક્વિવેલન્ટ ટ્વિસ્ટિંગ મોમેન્ટની વેલ્યુ ફાઇન્ડ કરીએ તો T = √Km × M + alpha × F × DO × 1 + K² / 8 + KT × T². આમાં આપણી પાસે બધી વેલ્યુ અવેલેબલ છે. બરાબર, તો Tની વેલ્યુ આપણને મળશે 380 × 10³ ન્યૂટન ઇન્ટુ મીટર. હવે આપણે મેક્સિમમ શિયર સ્ટ્રેસ ફાઇન્ડ કરવાનો છે. તો આની ઉપરથી આપણે જે ફાઇનલ ઇક્વેશન છે T = π/16 × d³ × τ × do³ × 1 - K⁴. એ ઇક્વેશન આપણે લગાડીએ તો આપણી પાસે DO છે, T છે, K છે. બરાબર, એની પછી ટાઉની વેલ્યુ આપણને મળશે 19 × 10⁶ Nm/m². અને જો આપણે Nm/m² કન્વર્ટ કરીએ તો 19 Nm/m² મળશે આપણને ફાઇનલ ઇક્વેશન 19 મેગાપાસ્કલ. હવે આપણે એંગ્યુલર ટ્વિસ્ટ ફાઇન્ડ કરવાનો છે થીટા, બંને બેરિંગ્સ વચ્ચેનો. તો થીટા આપણે એંગ્યુલર ટ્વિસ્ટ તરીકે રાખીએ રેડિયન્સમાં. બરાબર, તો એની માટે આપણે જે ઇક્વેશન છે T/J × τ/R = gθ/L. બરાબર, એમાં જે આપણે પહેલું ટર્મ ને છેલ્લું ટર્મ છે આપણે કન્સિડર કરીશું T/J = gθ/L. બરાબર, એમાં આની માટે આપણી પાસે T છે, જે આપણે ફાઇન્ડ કરવાનો છે, G છે આપણી પાસે, અને G આપણે કન્સિડર કરવો પડશે, અને L આપણી પાસે લેન્થ ઓફ શાફ્ટ છે. બરાબર, તો પહેલાં આપણે જે ફાઇન્ડ કરીએ તો π/32 × d⁴ - di⁴ હોલો શાફ્ટ માટે પોલર મોમેન્ટ ઓફ ઇનર્શિયાની વેલ્યુ. એની પરથી આપણને જેની વેલ્યુ મળશે 0.00534 m/4. બરાબર, હવે ટોર્સનની ઇક્વેશન ઉપરથી T/J = gθ/L. જીની વેલ્યુ આપણે અહીંયા 84 ગીગાપાસ્કલ એટલે 84 × 10³ Nm/m² લઈ લઈએ, અથવા તો 84 × 10⁹ Nm/m² લઈ લઈએ. બરાબર, કેમ કે અહીંયા આપણે બધું મીટર્સમાં રાખેલું છે. એટલે તો θ = T × L / G × J. T આપણી પાસે છે, L આપણી પાસે છે, G આપણે એઝ્યુમ કરી લીધો છે, ને જે આપણે ફાઇન્ડ કરી લીધો. એની ઉપરથી થીટાની વેલ્યુ આપણને મળશે 0.0048 રેડિયન્સ. આ રેડિયન્સને આપણે જો ડિગ્રીઝમાં કન્વર્ટ કરવું તો આ વેલ્યુને 180/π થી મલ્ટીપ્લાય કરી નાખીએ તો આપણને ડિગ્રીઝમાં આનો આન્સર મળશે 0.275 ડિગ્રીઝ. આટલો ટ્વિસ્ટ આવે છે શાફ્ટનો બંને બેરિંગ્સ વચ્ચે.
હવે આ ચેપ્ટરનો લાસ્ટ ટોપિક, ડિઝાઇન ઓફ શાફ્ટ્સ બેઝડ ઓન રિજિડિટી. પહેલાં આપણે બેન્ડિંગ લોડ્સ, ટ્વિસ્ટિંગ લોડ્સ બંનેનું કોમ્બિનેશન, બંનેનું કોમ્બિનેશન પ્લસ એક્સેલ લોડ્સ, આ લોડિંગ લોડની શરૂ પરથી આપણે શાફ્ટની ડિઝાઇન કરી હતી. હવે આપણે કરશું રિજિડિટી ઉપરથી શાફ્ટની ડિઝાઇન. તો સૌથી પહેલાં છે ટોર્શનલ રિજિડિટી ને ધ્યાનમાં લઈને આપણે ડિઝાઇન કરીએ. The torsional rigidity is important in the case of camshaft of an IC engine where the timing of the valves would be affected. Torsional rigidity ક્યાં આગળ ઇમ્પોર્ટન્ટ છે? જ્યાં આગળ જે camshaft હોય IC એન્જિનની, કે જેની મદદથી આપણે જે વાલ્વનું ટાઈમિંગ કરતા હોય કે વાલ્વ ક્યારે ઓપન થશે ક્યારે ક્લોઝ થશે એની ઉપર એફેક્ટ કરે. જો વાલ્વ ટાઈમિંગ ડાયાગ્રામ તમારે આગળ આવશે IC એન્જિનમાં, ICની સબ્જેક્ટ જે આવશે એમાં વાલ્વ ટાઈમિંગ ડાયાગ્રામ તમારે આવશે, એમાં આ ઘણું ઇમ્પોર્ટન્ટ છે torsional rigidity. The permissible amount of twist should not exceed 0.25 degrees per meter length of such shafts. આવા જે કેમ શાફ્ટ્સ હોય બરોબર, એમાં ટોર્શનલ પરમિસિબલ જે ટ્વિસ્ટ છે, એંગલ ઓફ ટ્વિસ્ટ આપણે ગયા એક્ઝામ્પલ ફાઇન્ડ કર્યો, એ આ ટાઈપના છે કેમ શાફ્ટ જે શાફ્ટ્સ હોય એમાં 0.25 ડિગ્રીઝ પર મીટર લેન્થ કરતાં વધવો ન જોઈએ. કેમ શાફ્ટ્સમાં એંગલ ઓફ ટ્વિસ્ટ છે એ 0.25 ડિગ્રીઝ પર મીટર લેન્થ કરતાં વધવો ન જોઈએ. એટલો એનાથી આ મેક્સિમમ વેલ્યુ છે. એનાથી વધારે વધે તો વાલ્વ ટાઈમિંગમાં ઘણો બધો પ્રોબ્લેમ આવે ને વાલ્વ બરોબર ટાઈમે ખુલે ને બંધ ના થાય. એટલે જો લાઇન શાફ્ટ્સ અથવા ટ્રાન્સમિશન શાફ્ટ્સની વાત કરીએ તો ડિફ્લેક્શન્સ 2.5 to 3 ડિગ્રી પર મીટર લેન્થ મે બી યુઝ એઝ લિમિટિંગ વેલ્યુ. લાઇન શાફ્ટ્સ અને ટ્રાન્સમિશન શાફ્ટ્સમાં આપણે ડિફ્લેક્શન્સની વેલ્યુ આપણે 2.5 થી 3 ડિગ્રીઝ પર મીટર લેન્થ લઈ શકીએ. The widely used deflection for the shafts is limited to 1 degree in a length equal to 20 times the diameter of the shaft. જો શાફ્ટની લેન્થ છે એના ડાયામીટર કરતાં 20 ટાઈમ્સ વધારે હોય તો એની માટે આપણે જે ડિફ્લેક્શન જે છે એની ડિફ્લેક્શનની લિમિટ 1 ડિગ્રી પર મીટર લેન્થ છે. હવે ટોર્શનલ ડિફ્લેક્શન આપણે ફાઇન્ડ કરવું હોય તો કઈ રીતે મળશે? T/J = G θ આપણને લાસ્ટ ટાઈમ જે આપણે કર્યું હતું એમાં θ = T × L/J × G, જેમાં જેની વેલ્યુ સોલિડ શાફ્ટ માટે થશે π/32 × d⁴ અને હોલો શાફ્ટ માટે થશે π/32 × d⁴ - d⁴. ને બાકી બધા તમને ટર્મ્સ ખ્યાલ જ છે. θ = ટોર્શનલ ડિફ્લેક્શન ઓર એંગલ ઓફ ટ્વિસ્ટ, T થશે તમારું ટ્વિસ્ટિંગ મોમેન્ટ ઓર ટોર્ક, J તમારું પોલર મોમેન્ટ ઓફ ઇનર્શિયા, G તમારું થશે મોડ્યુલસ ઓફ રિજિડિટી ફોર ધ શાફ્ટ મટીરિયલ અને L થશે તમારું લેન્થ ઓફ ધ શાફ્ટ. તો આથી તમારું ટોર્શનલ રિજિડિટીની મદદથી શાફ્ટની ડિઝાઇન. નેક્સ્ટ છે લેટરલ રિજિડિટી. લેટરલ રિજિડિટી ઉપરથી આપણે શાફ્ટની ડિઝાઇન કરવાની છે. તો ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ઇન કેસ ઓફ ટ્રાન્સમિશન શાફ્ટિંગ એન્ડ શાફ્ટ્સ રનિંગ એટ હાઈ સ્પીડ where small lateral deflections would cause huge out of balance forces. આ ઇમ્પોર્ટન્ટ ક્યાં આગળ છે કે જ્યાં ટ્રાન્સમિશન શાફ્ટ યુઝ થતા હોય ને જ્યાં શાફ્ટ છે એ બહુ હાઈ સ્પીડે રોટેટ થતા હોય તેની ઉપર તમને ખ્યાલ છે બાય જનરલ પ્રોપોઝિશન કે જ્યારે કોઈ પણ વસ્તુ છે એ હાઈ સ્પીડ રોટેટ થતી હોય, બહુ હાઈ સ્પીડ હોય એની રોટેશનની, તેની ઉપર ઓબ્વિયસ વસ્તુ છે એ સેન્ટ્રીફ્યુગલ ફોર્સ લાગે. સેન્ટ્રીફ્યુગલ ફોર્સ લાગે એટલે આપણે દેશી ભાષામાં એ શાફ્ટ છે એ ફગવાની ટ્રાય કરે, આઉટ ફરવાની ટ્રાય કરે. તો એ છું તમારું લેટરલ ડિફ્લેક્શન કહેવાય. જ્યાં અને આવી કન્ડિશન જ્યાં આગળ ટ્રાન્સમિશન શાફ્ટ યુઝ થતા હોય કે જ્યાં આગળ શાફ્ટ છે એ બહુ હાઈ સ્પીડે હોય ને આગળ બહુ નાનું પણ લેટરલ ડિફ્લેક્શન થાય તો બહુ મોટા આઉટ ઓફ બેલેન્સ ફોર્સ જનરેટ થાય ને ફેલ થવાની શક્યતા ખૂબ વધારે વધી જાય. તેની માટે આપણે લેટરલ રિજિડિટી છે એ શાફ્ટની ઘણી વધારે હોવી જોઈએ. તો લેટરલ રિજિડિટી ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ ફોર મેન્ટેનિંગ પ્રોપર બેરિંગ ક્લિયરન્સીસ એન્ડ ફોર કરેક્ટ ગિયર ટીથ અલાઇનમેન્ટ. જો આપણે જે શાફ્ટ ઉપર બેરિંગ ચડાવેલું એની એ બેરિંગ અને શાફ્ટ વચ્ચે પણ થોડું ઘણું ક્લિયરન્સ હોય છે. એવું નથી કે ફિટ બેસેલું હોય, થોડું ઘણું ક્લિયરન્સ હોય જેને લીધે બેરિંગ અને શાફ્ટ વચ્ચે ફ્રિક્શન ના થાય ને બેરિંગની જે ઇનર સરફેસ છે ઇનર રેસ એ ઘસાય નહીં. જો લેટરલ રિજિડિટીને લીધે જો લેટરલ રિફ્લેક્શન આવ્યું તો ચાન્સીસ છે કે શાફ્ટ ને બેરિંગનું ઇનર રેસ ને શાફ્ટનો આઉટર ડાયામીટર છે એ કોન્ટેક્ટમાં આવે ને એને લીધે શાફ્ટની ઇનર રેસમાં ઘસારો વેરિંગ આવી શકે ને બેરિંગ છે ફેલ થાય તો શાફ્ટ પણ ફેલ થઈ શકે. અને સાથે સાથે જે ગિયર જો ચડાવેલું હોય શાફ્ટ ઉપર તો ગિયર ટીથના બે ગિયર વચ્ચે જે ગિયર ટીથ અલાઇનમેન્ટ છે એની માટે પણ લેટરલ રિજિડિટી ખૂબ જ અગત્યની છે. જો લેટરલ રિફ્લેક્શન આવ્યું તો બની શકે કે એક ગિયરનું ટીથ છે બીજા ગિયરના ટીથના રૂટ ઉપર ટચ થઈ જાય અને જો એ ટચ થયું તો બંને ગિયરના ટીથને ઘણો બધો ડેમેજ થઈ શકે છે. If the shaft is of uniform cross section, then the lateral deflection of a shaft may be obtained by using the deflection formula as in strength of materials.
સ્ટ્રેન્થ ઓફ મટીરિયલ્સમાં જે ઇક્વેશન યુઝ થાય એની મદદથી આપણે લેટરલ રિફ્લેક્શન ફાઇન્ડ કરી શકીએ જો શાફ્ટ છે યુનિફોર્મ ક્રોસ સેક્શનનું હોય તો. But when the shaft is of variable cross section, then the lateral reflection may be determined from the fundamental equation of elastic curve of a beam. That is, beam નું equation જો shaft નું cross section variable હોય તો આપણે beam ના equation ઉપરથી આપણે lateral reflection find કરી શકીએ. જે equation છે d square by y upon dx square is equal to m upon ei. આ છે તમારું બીમનું ઇક્વેશન કે જેમાં આપણે શાફ્ટ ઓફ વેરિયેબલ ક્રોસ સેક્શનને લગાડશું લેટરલ ડિફ્લેક્શન ફાઇન્ડ કરવા માટે, જે છે ડી સ્ક્વેર વાય અપોન ડીએક્સ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ એમ અપોન ઈઆઈ. બરાબર, એક ઇક્વેશન એક ન્યુમેરિકલ લઈ લઈએ આપણે. અ સ્ટીલ સ્પિન્ડલ ટ્રાન્સમિટ્સ 4 કિલોવોટ એટ 800 rpm. The angular deflection should not exceed 0.25 degrees per meter length of the spindle. If the modulus of rigidity for the material of the spindle is 84 gigapascal, find the diameter of the spindle and the shear stress induced in the spindle. આમાં આપણે સ્પિન્ડલનો ડાયામીટર અને જે શિયર સ્ટ્રેસ ઇન્ડ્યુસ થયું છે એ બંને વસ્તુ આપણે ફાઇન્ડ કરવાની છે. તો સૌથી પહેલાં આપણે પી જે આપણને પાવર આપેલો છે 4 કિલોવોટ, આની ઉપરથી આપણે ટીની વેલ્યુ ફાઇન્ડ કરી લઈએ, કેપિટલ ટીની, જે છે 47740 ન્યૂટન ઇન્ટુ mm. હવે આપણે જે ટોર્શન ઇક્વેશન છે આપણે લગાડીએ તો ટી અપોન જે ઇઝ પેલું જી થીટા અપોન એલ. એની પરથી આપણે જી આપણી પાસે આપણને આપેલો છે થીટા આપણને આપેલો છે 0.25 ડિગ્રીઝ પર મીટર લેન્થથી વધુ હોવો જોઈએ. ટી આપણે ફાઇન્ડ કરી લીધો અને એલ આપણી પાસે લેન્થ છે, તો એની પરથી આપણે જેની વેલ્યુ ફાઇન્ડ કરીએ. બરાબર, તો જેની વેલ્યુ આપણને મળશે 129167 mm/4. બરાબર, હવે જેની વેલ્યુ જેની ઇક્વેશન આપણને ખ્યાલ છે શું છે, π/32 × d⁴. તો આ બંને જેનો ઇક્વેશનને આ વેલ્યુ જે મળી 129167 ને આપણે કમ્પેર કરીએ અને તો એની પરથી આપણે ડીની વેલ્યુ મળશે 35 mm એપ્રોક્સિમેટ વેલ્યુ. બરાબર, હવે આપણે શિયર સ્ટ્રેસ ફાઇન્ડ કરવાનું છે, તો આપણને ટીની વેલ્યુ મળી છે 47740 ન્યૂટન ઇન્ટુ mm. તો એને આપણે π/60 × tau ઇન્ટુ d³ થી ઇક્વેટ કરીએ તો આપણને 8420 tau મળશે. હવે ટીની વેલ્યુ આપણને ખ્યાલ છે 47740, તો ટાઉની વેલ્યુ આપણને ફાઇનલ મળશે 5.67 ન્યૂટન પર mm સ્ક્વેર અથવા 5.67 મેગાપાસ્કલ. બરાબર, બીજું ઇક્વેશન લઈ લઈએ આપણે. કમ્પેર ધ વેટ, સ્ટ્રેન્થ એન્ડ સ્ટીફનેસ ઓફ અ હોલો શાફ્ટ ઓફ ધ સેમ એક્સટર્નલ diameter as that of the solid shaft. The inside diameter of the hollow shaft being half the external diameter, both the shafts have the same material and length. હવે આપણે આમાં હોલો શાફ્ટ અને એક હોલો શાફ્ટ છે અને એક સોલિડ શાફ્ટ છે, બંનેનું મટીરિયલ સેમ છે, એનું આપણે કહેવાય ને કે વેટ, સ્ટ્રેન્થ અને સ્ટીફનેસને કમ્પેર કરવાના છે. લેન્થ બંનેની સેમ છે અને એક્સટર્નલ ડાયામીટર જે હોલો શાફ્ટનો છે તે આખો સેમ ડાયામીટર છે સોલિડ શાફ્ટ છે. બરાબર, તો DO ઇઝ ઇક્વલ ટુ ડી છે. અહીંયા DO છે એ હોલો શાફ્ટનો આઉટર ડાયામીટર અને ડી છે એ સોલિડ શાફ્ટનો ડાયામીટર છે. DI ઇઝ ઇક્વલ ટુ DO/2 છે. બરાબર, એટલે કેની વેલ્યુ આપણને મળશે 0.5, 1/2 છે એટલે. બરાબર, હવે કમ્પેરિઝન ઓફ વેટ કરીએ આપણે, તો વેટ આપણે સોલિડ શાફ્ટનો હોલો શાફ્ટનો ફાઇન્ડ કર્યો તો WH ઇઝ ઇક્વલ ટુ ક્રોસ સેક્શનલ એરિયા ઇન્ટુ લેન્થ ઇન્ટુ ડેન્સિટી. બરાબર, એરિયા ઇન્ટુ લેન્થ ઇન્ટુ ડેન્સિટી, તો π/4 DO² - DI² ઇન્ટુ લેન્થ ઇન્ટુ ડેન્સિટી. આ ઇક્વેશન 1 થયું. સોલિડ શાફ્ટ માટે આપણે ફાઇન્ડ કરીએ તો WS ઇઝ ઇક્વલ ટુ π/4 D² ઇન્ટુ લેન્થ ઇન્ટુ ડેન્સિટી. હવે આ બંનેને આપણે સિન્સ બોથ ધ શાફ્ટ્સ હેવ ધ સેમ મટીરિયલ એન્ડ લેન્થ, ધેરફોર ડિવાઇડિંગ ઇક્વેશન 1 બાય ઇક્વેશન 2, બરાબર, WH upon WS કર્યું છે ઇક્વલ ટુ DO² - DI² upon D², કેમ કે લેન્થ અને ડેન્સિટી સેમ છે એટલે એ કેન્સલ થઈ જશે. બરાબર, એટલે શું થયું, DO² - DI² D આપણને ખ્યાલ છે D ઇઝ ઇક્વલ ટુ DO છે, એટલે D ઇઝ ઇક્વલ ટુ DO લગાડીએ તો DO² - DI² upon DO². હવે DO² ને આપણે જે ઘાત કહેવાય ને ડિનોમિનેટર સેમ છે એટલે બંને વચ્ચે આપણે ડિવાઈડ કરી શકીએ. તો અહીંયા આગળમાં આપણને ફાઇનલ મળશે 1 - DI² upon DO². હવે DI upon DO ઇક્વલ ટુ K આપણે કહી શકીએ. બરાબર, તો ઇક્વલ ટુ થશે 1 - K² ઇઝ ઇક્વલ ટુ 1 - હવે Kની વેલ્યુ આપણને ખ્યાલ છે 0.5 છે, એટલે 1 - 0.5 ધ હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 0.75. આ થયું WH upon WS વેટનું જે આપણે કમ્પેરિઝન બંને વચ્ચેનું. હવે સ્ટ્રેન્થ કમ્પેર કરીએ આપણે, તો સ્ટ્રેન્થ ઓફ હોલો શાફ્ટ ફાઇન્ડ કરીએ તો TH ઇઝ ઇક્વલ ટુ π/60 ઇન્ટુ tau ઇન્ટુ DO³ ઇન્ટુ 1 - K⁴. આ થયું હોલો શાફ્ટ માટે. સોલિડ શાફ્ટની સ્ટ્રેન્થ TS ઇઝ ઇક્વલ ટુ π/60 ઇન્ટુ tau ઇન્ટુ D³.
હવે ઇક્વેશન 3ને આપણે ઇક્વેશન 4થી ડિવાઈડ કરીએ તો હવે બાકી π/16 ઇન્ટુ ટાઉ કેન્સલ થઈ જશે ને બાકી રહેશે DO ક્યુબ ઇન્ટુ 1 - k⁴ અપોન d ક્યુબ. હવે d ક્યુબ ઇક્વલ DO ક્યુબ લખી શકીએ આપણે. તો ફાઇનલ આન્સરમાં મળશે બાકી રહેશે 1 - k⁴. કેની વેલ્યુ આપણી પાસે છે 0.5. એ આપણે કન્સિડર કરીએ તો અહીંયા આપણને ફાઇનલ આન્સર મળશે TH/TS ઇઝ ઇક્વલ ટુ 0.9375. ને સ્ટીફનેસ જો આપણે ફાઇન્ડ કરવી હોય તો સ્ટીફનેસ આપણે ખ્યાલ છે ટી કેવી રીતે મળશે T/θ ઇઝ ઇક્વલ ટુ G/J/L, જે ટોર્શનનું ઇક્વેશન છે એની ઉપરથી. હવે સ્ટીફનેસ આપણે હોલો શાફ્ટની કઈ રીતે છે SH ઇઝ ઇક્વલ ટુ G/L ઇન્ટુ π/32 ઇન્ટુ DO⁴ - DI⁴. T/θ છે બરોબર, એ થઈ સ્ટીફનેસની વેલ્યુ. T/θ એ સ્ટીફનેસ બતાવે છે SH બરોબર. ને SS જો આપણે ફાઇન્ડ કરીએ તો G/L ઇન્ટુ π/32 ઇન્ટુ D⁴ સોલિડ શાફ્ટ માટે બરોબર. હવે આ બધાની જેમ જ સેમ ઇક્વેશન 5ને આપણે ઇક્વેશન 6થી ડિવાઈડ કરીએ તો G/L ઇન્ટુ π/32 એ કેન્સલ થઈ જશે બરોબર. તો DO ફાઇનલ બાકી શું રહેશે SH/SS ઇઝ ઇક્વલ ટુ DO⁴ - DI⁴ અપોન D⁴. D⁴ આપણને ખ્યાલ છે શું છે DO⁴ આપણે કહી શકીએ એટલે આપણને મળશે ફાઇનલ 1 - DI⁴ અપોન DO⁴. DI/DO એ k છે બરોબર. એટલે આપણને ફાઇનલ ઇક્વેશન શું છે 1 - k⁴. k આપની વેલ્યુ આપણી પાસે 0.5 છે. એની ઉપરથી આપણને ફાઇનલ આન્સર મળશે SH/SS ઇક્વલ ટુ 0.9375 બરોબર. આ ટાઈપના ઇક્વેશન GTUમાં પૂછાય છે એટલે આ ઇક્વેશન આ ન્યુમેરિકલ છે ઘણું ઇમ્પોર્ટન્ટ છે બરોબર. ધ્યાન રાખજો. આ એક્સરસાઇઝ આપેલી છે, આ બધા ઇક્વેશન્સને આ બધા જે ન્યુમેરિકલ્સ છે એને સોલ્વ કરવાની ટ્રાય કરજો. જો કોઈ પણ જાતનું કાંઈ ડાઉટ હોય તો કે ગમે ત્યારે કોન્ટેક્ટ કરવાની છૂટ બરોબર. તો અહીંયા આગળ ડિઝાઇન ઓફ શાફ્ટનો એક ચેપ્ટર પૂરું થાય છે બરોબર. જો કોઈ પણ જાતની કોઈ ક્વેરીઝ હોય અથવા તો ડાઉટ્સ હોય તો પ્લીઝ રાઇટ ડાઉન ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો બરોબર. હવે આપણે નવા ચેપ્ટર પછી ફરીથી મળીશું. ટિલ દેન પ્લીઝ રિક્વેસ્ટ કરું છું કે લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ ધ ચેનલ બરોબર. શો ઓલ ધ લવ યુ કેન. અને કોઈ પણ જાતના મેં ક્વેરી કીધું કે ક્વેરીઝ હોય કે ડાઉટ્સ હોય તો પ્લીઝ રાઇટ ડાઉન ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. થેન્ક યુ વેરી મચ. લવ યુ.